હું ઉર્વશી મહેતા અમદાવાદથી. રેસીપીનું નામ શાહી કોકોનટ દહીં ચૂરા. આ રેસીપી બિહારની ફેમસ રેસીપી છે અને એ જે મકર સંક્રાંતિના દિવસે બનાવવામાં આવે છે. તો આપણે હવે સામગ્રી જોઈ લઈશું. આપણે અહીંયા ઘડી 200 ગ્રામ દહીં લીધું છે, 100 ગ્રામ ગોળ અને 1 બાઉલ પૌવા. એની સાથે આપણે સૂકા મેવા નાખવાનું કીધું છે, ડ્રાયફ્રૂટ. તો 5 કાજુ, 5 બદામ, 1 ચમચી સૂકી દ્રાક્ષ, બરાબર, અને 1 નંગ કેળું, 2 ચમચી ઘી, 2 ચમચી કોકોનટ લીલું જે કોકોનટ આવે છે એ લીધું છે મેં છીણીને, અને 2 ચમચી દાડમના દાણા. અને આપણે હવે આ જે કાજુ, બદામ ને કિસમિસ ને આપણે ઘીમાં સાંતળી લઈશું, ઝીણા કટકા કરીને. કાજુ, બદામ અને કિસમિસ આપણે ઘી સાથે સાંતળી લઈશું. સાથે આપણે લીલા ટોપરાને છીણને પણ સાંતળશું. આપણે પેન મૂકી દીધું છે અને ઘી ગરમ થાય એટલે આપણે અંદર નાખી દઈશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. ડ્રાયફ્રૂટ અંદર નાખી દઈશું અને એને થોડું હલાવી દઈશું. સાથે ટોપરાની છીણ પણ નાખી દઈશું. એ પણ મિક્સ કરી દઈશું. આવી રીતે અને બસ 1 જ મિનિટની અંદર લઈ લઈશું. ડ્રાયફ્રૂટ આપણા ઓલમોસ્ટ શેકાઈ ગયા છે. તો આપણે ગેસ બંધ કરીને હવે એને ડીશમાં કાઢી લઈશું. તો આપણે 200 ગ્રામ દહીં લઈશું. બરાબર ફીણી લઈશું. હવે આપણું દહીં સ્મૂથ થઈ ગયું છે. એની અંદર આપણે ગોળ નાખીશું. હવે આ ગોળની અંદર મિક્સ કરવાનું છે. આપણો ગોળ સરસ અંદર મિક્સ થઈ ગયો છે. જો હવે આપણે એની અંદર પૌવા નાખીશું. એ પણ ધોઈને, આ પૌવા આપણે ધોઈ અને નાખીશું. આપણે પૌવા ધોઈ દીધા છે. હવે એ અંદર આપણે નાખી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણું આ પૌવા, ગોળ અને દહીં મિક્સ થઈ ગયું છે બરાબર. હવે એની અંદર આપણે જે ઘીમાં સાંતળ્યા હતા જે સૂકા મેવા એટલે મીન્સ ડ્રાયફ્રૂટને આપણે અંદર નાખી દઈશું. લીલા ટોપરાની છીણ પણ મસ્ત થઈ ગઈ છે અંદર. તો આપણે બધું નાખી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. હવે દાડમના દાણા નાખી દઈશું આપણે અને સાથે કેળા પણ નાખી દઈશું. કેળાને આપણે કટ કરીને
હવે બધું બરાબર મિક્સ કરી અને આપણે સર્વ કરીશું. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આપણે કપકેકમાં મસ્ત કાઢીશું, સર્વ કરીશું. તો તૈયાર છે આપણી નોર્થ ઇન્ડિયન રેસીપી, જે યુપી બિહારમાં બનાવાય છે. આ સ્વીટ રેસીપી છે, બહુ સરસ લાગે છે.